विद्यार्थी मित्रों धोरण आठ धोरण आठ में अपने सामान्य ज्ञान में आज पाठ दस जे अगत्यना राष्ट्रीय अने आंतरराष्ट्रीय दिवसों छे तो तेनो आपणे आज अभ्यास करवानो छे। तमारी चोपड़ी में केटलाक दिवसों तारीख साथे आपेला छे, बराबर छे? कई तारीखे कयो दिवस उजवामां आवे छे जे आपणा राष्ट्रीय दिवसों छे, जेम के 15 ऑगस्ट, 26 जान्युआरी, बराबर, प्रजा पछी 5 सप्टेम्बर एले के शिक्षक दिन। तो ये कई कई तारीखे कया कया राष्ट्रीय दिवसों आंतरराष्ट्रीय दिवसों छे तेनो आपणे अभ्यास करवानो छे। तो विद्यार्थी मित्रों सौ प्रथम तमारी चोपड़ी में आपणे राष्ट्रीय दिवसों आप्या छे। तो आपणे राष्ट्रीय दिवसों कया कया कहेवाय? तो प्रजासत्ताक दिन छे, जलियावाला बाग हत्याकांड छे, शिक्षक दिन, वायुसेना, विज्ञान दिन, बराबर, योग दिन आपणे हमणां उजवाई गयो। तो ये बधा दिवसों कई तारीखे उजवामां आवे छे तेनो आपणे अभ्यास करिए। तो पहेलुं छे युवा दिन। तो युवा दिन ए 12 जान्युआरीए उजवामां आवे छे। त्यारबाद छे थल सेना दिन। थल सेना दिन एटले 15 जान्युआरीना दिवसे उजवामां आवे छे। त्यारबाद आपणे प्रजासत्ताक दिन। तो प्रजासत्ताक दिन तो बधाने ज खबर छे, क्यारे उजवामां आवे छे? 26 जान्युआरी। त्यारबाद शहीद दिन, जे महात्मा गांधीनी पुण्यतिथि पण छे, तो शहीद दिन 30 जान्युआरीना दिवसे उजवामां आवे छे। त्यारबाद राष्ट्रीय विज्ञान दिन। तो राष्ट्रीय विज्ञान दिन 28 फेब्रुआरीना दिवसे उजवामां आवे छे। त्यारबाद मित्रों राष्ट्रीय सुरक्षा दिन जे छे, जे आपणो सुरक्षा दिन तरीके उजवीए छीए, तो ए 4 मार्चना दिवसे उजवामां आवे छे। त्यारबाद जलियावाला बाग हत्याकांड दिन। तो जलियावाला बाग हत्याकांड दिन ए 13 एप्रिलना दिवसे उजवामां आवे छे। त्यारबाद गुजरात राज्य स्थापना दिन। तो आ तो बधाने ज खबर छे कि आपणा गुजरात राज्यनी स्थापना कई तारीखे ने कया महीनामां थई हती। तो गुजरात राज्य स्थापना दिन ए 1 मे। तो 1 मेना दिवसे आपणे गुजरात राज्यना स्थापना दिन तरीके उजवीए छीए। त्यारबाद मित्रों राष्ट्रीय टेक्नोलॉजी दिन, એટલે કે જે ટેકનોલોજી છે તે રાષ્ટ્રીય દિન, એટલે કે રાષ્ટ્રીય ટેકનોલોજી દિન ક્યારે ઉજવવામાં આવે છે? તો 11 મે. ત્યારબાદ વસંત રજબ દિન. તો વસંત રજબ દિન એ 1 જુલાઈના દિવસે ઉજવવામાં આવે છે. ત્યારબાદ સ્વાતંત્ર દિન, જેમ કે 26 જાન્યુઆરી એ પ્રજાસત્તાક દિન, તો સ્વાતંત્ર દિન ક્યારે ઉજવવામાં આવે છે? 15 ઓગસ્ટ, જે આપણા 2 રાષ્ટ્રીય તહેવારો છે ને મિત્રો, 15 ઓગસ્ટ સ્વાતંત્ર દિન અને પ્રજાસત્તાક દિન. તો 15 ઓગસ્ટ એ સ્વાતંત્ર દિન તરીકે ઉજવવામાં આવે છે. ત્યારબાદ રાષ્ટ્રીય રમત દિન, 29 ઓગસ્ટ, જે મેજર ધ્યાનચંદનો જન્મદિન છે. તમે હમણાં જોયું હશે કે તાજેતરમાં જ આપણે ધ્યાનચંદના નામથી ગોલ્ડ મેડલ આપવામાં આવે છે, બરાબર. હમણાં તાજેતરમાં જે જાહેર કરવામાં આવ્યું છે કે જે આપણે રાજીવ ગાંધી એવોર્ડ તરીકે ઓળખાતું હતું એ હવે મેજર ધ્યાનચંદના નામથી મેડલ આપવામાં આવે છે. ત્યારબાદ 5 સપ્ટેમ્બર. તો આ તો બધા જ મિત્રોને ખબર છે કે 5 સપ્ટેમ્બરે કયો દિવસ ઉજવવામાં આવે છે? શિક્ષક દિન. ત્યારબાદ મિત્રો 14 સપ્ટેમ્બર, તો એ હિન્દી દિવસ તરીકે ઓળખવામાં આવે છે. અને 2 ઓક્ટોબર, એ પણ આપણે બધા જ જાણીએ છીએ કે 2 ઓક્ટોબર ગાંધી જયંતી, આપણા રાષ્ટ્રપિતા જે હતા મહાત્મા ગાંધી, તેમની જયંતિ, એટલે કે ગાંધી જયંતિ એ 2 ઓક્ટોબરે ઉજવવામાં આવે છે. ત્યારબાદ મિત્રો ભારતીય વાયુસેના દિન. તો ભારતીય વાયુસેના દિન એ 8 ઓક્ટોબરે ઉજવવામાં આવે છે. ત્યારબાદ મિત્રો રાષ્ટ્રીય એકતા દિન, એટલે કે રાષ્ટ્રીય એકતા દિને સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મદિન પણ છે. તો એ દિવસ કયો છે? તો 31 ઓક્ટોબર. કયો છે? 31 ઓક્ટોબર. ત્યારબાદ મિત્રો આપણે જોઈશું બાલદિન. તો બાલદિન ક્યારે ઉજવવામાં આવે છે? તો બાલદિન 14 નવેમ્બરના દિવસે, જે આપણા જવાહરલાલ નહેરુનો જન્મદિન પણ છે. ત્યારબાદ આપણે નૌસેના દિન. નૌસેના દિન એટલે કે નૌકાદળ,
बराबर छे। तो नौसेना दिन ए 4 ડિસેમ્બર ना दिवसे उजवामां आवे छे। त्यार बाद सशस्त्र सेना ध्वज दिन ए 7 ડિસેમ્બર ना दिवसे उजवामां आवे छे। अने त्यार बाद छेले राष्ट्रीय ग्राहक दिन ए 24 ડિસેમ્બર એટલે કે જે અગત્યના આપણા રાષ્ટ્રીય તહેવારો છે, બરાબર, રાષ્ટ્રીય દિવસો છે, તે રાષ્ટ્રીય ગ્રાહક દિન છેલ્લે આપણે 24 ડિસેમ્બરે ઉજવવામાં આવે છે। તો મિત્રો, આપણે વર્ષ દરમિયાન કઈ કઈ તારીખે અને કયા મહિનામાં રાષ્ટ્રીય દિવસો આવે છે તેના વિશે માહિતી મેળવી। હવે આપણે આંતરરાષ્ટ્રીય દિવસો જે છે, બરાબર, તો આંતરરાષ્ટ્રીય દિવસો વિશે પણ આપણે માહિતી મેળવીએ। તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે વિશ્વ હાસ્ય દિન, વિશ્વ એટલે કે આંતરરાષ્ટ્રીય એટલે કે જે આખા વિશ્વમાં ઉજવાય છે તેવા દિવસો, અને રાષ્ટ્રીય દિવસ એટલે કે જે આપણા ભારત દેશમાં ઉજવાય છે તેવા દિવસો। તો રાષ્ટ્રીય દિવસો, આંતરરાષ્ટ્રીય દિવસોમાં વિશ્વ હાસ્ય દિન એ 14મી જાન્યુઆરી, વિશ્વ માતૃભાષા દિન એ 21 ફેબ્રુઆરીએ, વિશ્વ મહિલા દિન એ આપણે 8 માર્ચના દિવસે ઉજવવામાં આવે છે। ત્યારબાદ વિશ્વ ગ્રાહક દિન એ 15 માર્ચના દિવસે ઉજવવામાં આવે છે। ત્યારબાદ વિશ્વ વન દિન, તો વિશ્વ વન દિન એ 21 માર્ચના દિવસે ઉજવવામાં આવે છે। ત્યારબાદ મિત્રો, વિશ્વ રંગભૂમિ દિન એટલે કે જે વિશ્વ રંગભૂમિ દિન છે એ 27 માર્ચના દિવસે ઉજવવામાં આવે છે। ત્યારબાદ મિત્રો, વિશ્વ આરોગ્ય દિન એટલે કે જે આપણા આરોગ્યને જે દિવસ છે, તો વિશ્વ આરોગ્ય દિન એ 7 એપ્રિલના દિવસે ઉજવવામાં આવે છે। ત્યારબાદ પૃથ્વી દિન, તો પૃથ્વી દિન એ 22 એપ્રિલના દિવસે ઉજવવામાં આવે છે। વિશ્વ પુસ્તક દિન એટલે કે જે પુસ્તક દિન છે વિશ્વનો, એ 23 એપ્રિલના દિવસે ઉજવવામાં આવે છે। ત્યારબાદ મિત્રો, વિશ્વ મજૂર દિન, તો વિશ્વ મજૂર દિન એ 1 મેના દિવસે ઉજવવામાં આવે છે। ત્યારબાદ વિશ્વ એથ્લેટિક્સ દિન, વિશ્વ એથ્લેટિક્સ દિન એ 5 મેના દિવસે ઉજવવામાં આવે છે। ત્યારબાદ વિશ્વ રેડ ક્રોસ દિન એટલે કે વિશ્વનો જે રેડ ક્રોસ દિન છે એ ક્યારે ઉજવવા, તમે જુઓ છો કે અમુક દિવસોના ચિત્ર પણ તમને બાજુમાં આપેલા છે, તો રેડ ક્રોસ દિન એ ક્યારે ઉજવવામાં આવે છે, તો 8 મેના દિવસે ઉજવવામાં આવે છે। પછી આપણો બધાનો સૌથી વાલો ડે કયો ડે છે, મધર્સ ડે, તો મધર્સ ડે એ મે માસનો બીજો રવિવાર એટલે કે મે મહિનો હોય એના બીજા રવિવારે આપણે મધર્સ ડે તરીકે ઉજવીએ છીએ। ત્યારબાદ વિશ્વ દૂરસંચાર દિન, તો વિશ્વ દૂરસંચાર દિન 17 મેના દિવસે ઉજવવામાં આવે છે। ત્યારબાદ વિશ્વ તમાકુ વિરોધ દિન એટલે કે વિશ્વ જે તમાકુ વિરોધ દિન છે એ 31 મેના દિવસે ઉજવવામાં આવે છે। ત્યારબાદ વિશ્વ પર્યાવરણ દિન, તો વિશ્વ પર્યાવરણ દિન એ 5 જૂનના દિવસે ઉજવવામાં આવે છે। જેમ આપણે મધર્સ ડેની ઉજવણી કરીએ છીએ એ જ રીતે ફાધર્સ ડેની પણ ઉજવણી થાય છે, તો એ જૂન મહિનાના માસ એટલે કે જૂન મહિનાના 3જા રવિવારે આપણે ઉજવણી કરીએ છીએ। ત્યારબાદ વિશ્વ યોગ દિન, જે આપણે હમણાં સ્કૂલમાં પણ સ્પર્ધા થઈ ગઈ, તો વિશ્વ યોગ દિન 21 જૂનના દિવસે ઉજવવામાં આવે છે। ત્યારબાદ વિશ્વ વસ્તી દિન, તો વિશ્વ વસ્તી દિન એ 11 જુલાઈના દિવસે આખા વિશ્વમાં ઉજવવામાં આવે છે। ત્યારબાદ પેરેન્ટ્સ ડે, જે મધર્સ ફાધર્સ ડેના જુદા જુદા દિવસો છે, પણ પેરેન્ટ્સ ડે એટલે કે મધર ફાધરના બંનેનો ભેગો દિવસ એ 25 જુલાઈના દિવસે ઉજવવામાં આવે છે। ત્યારબાદ ફ્રેન્ડશીપ ડે, બધાનો જ પ્રિય દિવસ છે આપણો, તો ઓગસ્ટ માસના પ્રથમ રવિવારે આપણે ફ્રેન્ડશીપ ડે ઉજવીએ છીએ। ત્યારબાદ હિરોશિમા દિન એ 6 ઓગસ્ટના દિવસે ઉજવવામાં આવે છે। ત્યારબાદ વિશ્વ સાક્ષરતા દિન, તો વિશ્વ સાક્ષરતા દિન આપણે 8 સપ્ટેમ્બરના દિવસે એ આપણો આંતરરાષ્ટ્રીય દિવસ છે। ત્યારબાદ વિશ્વ પ્રવાસ દિન એ 27 સપ્ટેમ્બર, વિશ્વ અહિંસા દિન એ 2 ઓક્ટોમ્બર, જે આપણી ગાંધી જયંતી છે 2 ઓક્ટોમ્બરે,
એ વિશ્વ અહિંસા દિન તરીકે પણ ઉજવાય છે. ત્યારબાદ વિશ્વ શાકાહાર દિન, તો એ 6 ઓક્ટોમ્બર, અને ત્યારબાદ વિશ્વ અન્ન દિન, એ 16 ઓક્ટોમ્બર, અને વિશ્વ એઇડ્સ દિન જે છે એ 1 ડિસેમ્બરે ઉજવવામાં આવે છે. ત્યારબાદ વિશ્વ માનવ અધિકાર દિન, તો એ 10 ડિસેમ્બરના દિવસે ઉજવવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો કે ઘણા બધા દિવસ એક જ મહિનામાંના ઘણા બધા દિવસો હોય છે. જેમ કે માર્ચ મહિનામાં તમે જોઈ શકો છો 1, 2, 3, 4 દિવસો આપણે માર્ચ મહિનામાં હોય છે. એ જ રીતે એપ્રિલમાં પણ. તો આ રીતે આપણે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય દિવસોની માહિતી મેળવી. રાષ્ટ્રીય એટલે કે જે આપણો રાષ્ટ્રના દિવસો છે, અને આંતરરાષ્ટ્રીય એટલે કે જે વિશ્વમાં ઉજવાય છે તે દિવસો. બાજુમાં સાથે સાથે કેટલાક દિવસોની ઉજવણીના ફોટા પણ તમને ચોપડીમાં આપેલા છે. વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ આ પાઠનું હોમવર્ક આપવામાં આવે, અથવા તો આજે તમારે સાથે સાથે તમારી ચોપડીનું સ્વાધ્યાય પણ પૂરવાનું છે. પરીક્ષામાં તમને આ રીતે જ પ્રશ્ન પૂછવામાં આવે છે કે શિક્ષક દિન ક્યારે ઉજવાય છે, તો શિક્ષક દિન 5 સપ્ટેમ્બર, બરાબર. તો એ જ રીતે આપણે જુદા જુદા દિવસો ઉજવીએ છીએ. તો મિત્રો, એ જ રીતે પ્રશ્નો, વિકલ્પો અને ખાલી જગ્યા ખરા ખોટા પણ પૂછવામાં આવે છે. દરેક વિદ્યાર્થી મિત્રોએ આ પાઠનું સ્વાધ્યાય અસાઇનમેન્ટમાંથી જોઈ અને પાકી નોટમાં લખી તૈયાર કરવું. જય શ્રી કૃષ્ણ.